હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે વિશાલ મોદી અને તમે જોઈ રહ્યા છો LevelUp Edu Pte. આજે હું તમને સમજાવવાનો છું લિસનિંગનો જે એક ક્વેશ્ચન છે, સિલેક્ટ મિસિંગ વર્ડ. સો નોર્મલી લોકો મને પૂછે છે કે સિલેક્ટ મિસિંગ વર્ડ વિશે એક વિડીયો બનાવો, તો મેં વિચાર્યું કે ચલો આજે આપણે સિલેક્ટ મિસિંગ વર્ડ પર સમજાવીએ કે શું છે એક્ઝેક્ટલી સિલેક્ટ મિસિંગ વર્ડ. સો ફ્રેન્ડ, સિલેક્ટ મિસિંગ વર્ડ એક ઓડિયો આવે અને ઓડિયોમાં લાસ્ટ પાર્ટ પર બીપ સાઉન્ડ આવે. યસ. સો હું આને છે ને રીડિંગમાં જે ફિલ ઇન ધ બ્લેન્ક્સ હોય ને એવી રીતે આ બી ફિલ ઇન ધ બ્લેન્ક્સ છે, પણ આ ઓડિયો ફોર્મમાં છે. રાઈટ. આ તમે એક ઓડિયો સાંભળો અને છેલ્લા પાર્ટ પર હંમેશા લાસ્ટ પર જ એક બીપ સાઉન્ડ આવશે. હવે બીપ સાઉન્ડ પર શું સેટ થાય છે એ તમારે ઓપ્શન્સ આપેલા છે એનાથી ફાઇન્ડ કરવાનું છે. હું તમને વિડીયો પર લઈ જઈશ, અત્યારે સ્ક્રીન પર લઈ જઈશ અને તમને સમજાવીશ એક્ઝેક્ટલી કેવી રીતે કરવામાં આવે સિલેક્ટ મિસિંગ વર્ડ. તો ચાલો આપણે સ્ક્રીન પર જઈએ અને સમજીએ અને સારી રીતે કેવી રીતે કરાય. હું એના ટિપ્સ અને ટ્રિક્સ બધું તમને આપવાનો છું. ચાલો સ્ક્રીન પર જઈને સમજીએ વોટ ઇઝ સિલેક્ટ મિસિંગ વર્ડ. ચાલો. સો આ છે સિલેક્ટ મિસિંગ વર્ડ. જો આવી રીતે તમારું ક્વેશ્ચન દેખાશે. As Asian culture આને becomes પહેલા હું more મ્યુટ કરી દઉં મિત્રો. હવે ટોપ પર ટાઇટલ લાઇન પર લખેલું છે સિલેક્ટ મિસિંગ વર્ડ. સો તમારે છે ને ટોપ પર હંમેશા ધ્યાન રાખવાનું છે કે આ કયો ટાઈપ ઓફ ક્વેશ્ચન છે. આ સિલેક્ટ મિસિંગ વર્ડ છે, એવી રીતે તમારા એક્ઝામમાં બી આ રીતે અહીંયા લખેલું હશે. ઇન્સ્ટ્રક્શન આપેલું છે, યુ વિલ હિયર અ રેકોર્ડિંગ અબાઉટ એશિયન કલ્ચર. એટ ધ એન્ડ ઓફ ધ રેકોર્ડિંગ ધ લાસ્ટ વર્ડ ઓર ગ્રુપ ઓફ વર્ડ્સ હેઝ બીન રિપ્લેસ્ડ બાય અ બીપ. સિલેક્ટ ધ કરેક્ટ ઓપ્શન ટુ કમ્પ્લીટ ધ રેકોર્ડિંગ. ઓકે, ફાઇન. સો એક્ઝેક્ટલી શું કરવાનું છે? યુ વિલ લિસન ધી ઓડિયો. ઓકે, ઓડિયોમાં લાસ્ટ પાર્ટ પર બીપ સાઉન્ડ આવે છે. યસ, આખું ઓડિયો ચાલશે લગભગ અડધો મિનિટ, પોણા મિનિટ, રાઈટ? 30 સેકન્ડ, 45, 50 સેકન્ડ્સનું ઓડિયો સાંભળીને લાસ્ટ પાર્ટ પર બીપ સાઉન્ડ આવે છે, પિંગ, એવી રીતે. હવે એ બીપ પર તમારે ઓપ્શન્સ આપેલા છે અને એમાંથી ફાઇન્ડ કરવાનું છે કે કયો વર્ડ ત્યાં ફિટ થાય છે. એ બીપની જગ્યા કયો વર્ડ હશે, કયો વર્ડ છે ત્યાં એ લોકોએ બીપ સાઉન્ડ મૂકી દીધો છે. સો આપણે આખું ઓડિયો સાંભળવું પડશે, સમજવું પડશે કે એ શું બોલવા માંગે છે અને પછી આપણને એપ્રોપ્રિએટ વર્ડ ફાઇન્ડ કરવું પડશે. ઓકે, અઘરું છે, થોડું અઘરું છે, પણ સૌથી સારી વસ્તુ આની આ છે મિત્રો કે આનું વેટેજ નથી વધારે લિસનિંગમાં. આ ફક્ત 1 માર્કનું છે. તમને લિસનિંગમાં ખાલી 1 જ માર્ક આપે છે. 90 માર્ક્સની લિસનિંગ છે. આ ક્વેશ્ચન આખો 1 જ માર્કનો છે. કેટલા આવશે? 1 કે 2, રાઈટ? ઓડિયો સાંભળો, ઓડિયો સાંભળીને ટિક કરો એની 1 ઓપ્શન. બીપની સાઉન્ડ પર શું આવશે? ઓકે, પણ 1 જ માર્કનું છે. સો હું કહીશ કે તમે વધારે પ્રેક્ટિસ ના કરો આને. તમે ઇનફેક્ટ પ્રેક્ટિસ જ ના કરો. જ્યારે તમે પ્રેક્ટિસ કરી રહ્યા છો, એક્ઝામની તૈયારી કરી રહ્યા છો મિત્રો, આને એવોઇડ કરો, ઇગ્નોર કરો. તમારી રિક્વાયરમેન્ટ જે બી હોય, 50 લાવવા છે, 60 લાવવા છે, 79 લાવવા છે, 79 બી લાવવા હોય ને તો બી આ વધારે મેટર નહીં કરે, કેમ કે આ એક ટ્રેપ છે જે તમને પકડી રાખે છે, તમારો ટાઈમ બગાડે છે. આપણે લિસનિંગમાં મિત્રો બીજી જગ્યાએ ટાઈમ યુઝ કરવાનો છે. સો ઓડિયો સાંભળીને કોઈને બી ટિક કરીને આગળ વધો. વધારે રોંગ થશે તો 0 મળશે. બીજું વધારે કશું થવાનું નથી. એટલે 1 માર્ક ઓછા મળશે, રાઈટ? આપણે બીજામાં વધારે ટ્રાય કરીને, બીજામાં વધારે પ્રેક્ટિસ કરીને માર્ક્સ લાવે છે, કેમ કે દેર આર અધર ક્વેશ્ચન્સ જેના વેટેજ બહુ જ વધારે છે. ઓકે, દેર આર ક્વેશ્ચન્સ જે આનાથી 50 ગણું વધારે માર્ક્સ રાખે છે, લાઈક રાઇટ ફ્રોમ ડિક્ટેશન, લગભગ 45-47 માર્કનું છે. આ ખાલી 1 જ માર્કનું છે. એટલે આને ફક્ત એવોઇડ કરો. કોઈ બી ક્વેશ્ચન પર ટિક કરો અને આગળ નીકળી જાઓ. આવા ટ્રિક્સ, હિન્ટ્સ કોઈ તમને નહીં આપે, પણ અમે અમારા સ્ટુડન્ટ્સને આવી રીતે જ પ્રેક્ટિસ કરાવીને એમના ડ્રીમ સ્કોર અચીવ કરાવીએ છીએ. ચલો હું તમને બતાવું કેવું ઓડિયો ચાલે છે. લેટ્સ સી. સો 7 સેકન્ડ મળ્યું. 7 સેકન્ડમાં ઓડિયો ચાલુ થયું. જુઓ, હવે ઓડિયો ચાલુ થશે. Most of the information we have about Atlantis comes from the ancient. સો આખું ઓડિયો ચાલશે આવી રીતે અને છેલ્લે જઈને એ લોકો બીપ સાઉન્ડ આપી દેશે. છેલ્લા વર્ડને rock એ લોકો નહીં formations of the સાંભળવા Straits of અને એ Gibraltar વર્ડમાં કયું in the વર્ડ ફિટ Atlantic થાય છે Ocean.
એ આપણે ફાઇન્ડ On કરવાનું છે. this huge island was a great and wonderful. નેક્સ્ટ આગળ નીકળી જાઓ. બસ આટલું જ છે. કેટલા ક્વેશ્ચન? 1 થી 2. કેટલા માર્ક? 1 જ માર્ક. બસ બીજું કશું નથી. સિલેક્ટ મિસિંગ વર્ડ. ધેટ્સ ઇટ. Initially, when Lewis turned to writing children's books, સો મિત્રો, આ હતું સિલેક્ટ મિસિંગ વર્ડ. જો તમને અમારા વિડીયો ગમી રહ્યા છે તો પ્લીઝ કમેન્ટ કરીને અમને જણાવો, લાઈક કરો અમારા વિડીયોને, તો અમે બીજા આવા હજી સારા સારા કોન્ટેન્ટ ક્રિએટ કરીએ, હજી ટિપ્સ ને ટ્રિક્સ આપીએ. અમે ઓનલાઈન કોચિંગ બી આપીએ છીએ, અમે ઓફલાઈન કોચિંગ બી આપીએ છીએ. અમદાવાદમાં અમારી શાખા આવેલી છે વિજયચા રસ્તા પર. જો તમે અમદાવાદના નજીક હોવ તો અહીંયા આવો, અહીંયા અમારા ત્યાં કોચિંગ લો. અને જો અહીંયા નથી આવી શકતા તો અમારી ઓનલાઈન કોચિંગ લો. અમારી વેબસાઇટ બી છે જ્યાં તમે જઈને બધા ડિટેલ્સ બધું જ ત્યાં અવેલેબલ છે. તમે ઓનલાઈન પેમેન્ટ કરીને ઓનલાઈન કોચિંગ બી લઈ શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો and do keep coming back to our channel because we upload lot of information about PTE test. Thank you so much.